પુષ્પારાજ એ પુષ્પારાજ વાળે સોની મની પૈસા કાઢ પૈસા ભાડું આપી દે કેટલા આપું બોલ 30 રૂપિયા ठीक है मजा आया पुष्पाराज मैं छोड़ूंगा नहीं તારા ક્યાંથી પુષ્પા જોઈને આવી છું પુષ્પા આખો દાડી પુષ્પા ઓય અમારી પુષ્પા નીકળી જાય પુષ્પા મારે આખો દાડી બસ પુષ્પા જે વધારે ધીબાવાનો હતો જે